हेलो फ्रेंड्स, केम छो? गुजराती पकवान में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं तहेवारों में नास्ता माटे घऊना लोटना एकदम फरसा अने खस्ता एवा शक्करपारा। आ शक्करपारा बनाववा खूब ज सरल छे अने फटाफट बनी जाय छे। जो तमे आ रीते परफेक्ट मापथी शक्करपारा बनावशो तो तमारा शक्करपारा पण एकदम सरस फरसा बनशे। तो चालो घऊना लोटना शक्करपारानी रेसिपी जोई लईए। तो एकदम सरस फरसा शक्करपारा बनाववा माटे पहला आपणे परफेक्ट माप जोई लईए। तो घऊना लोटना शक्करपारा बनाववा माटे मैं अहीं रेग्युलर रोटली माटे जे लोट वापरीए छे ते ज लीधो छे। तो वजन में जोईए तो लोट 250 ग्राम जेटलो छे। साथे ज मैं अहीं 100 ग्राम जेटली आखी खांड लीधी छे। तमे अहीं दरेली खांडनो पण उपयोग करी शको छो। साथे ज मैं अहीं 50 ग्राम जेटલું ઘી લીધું છે અને 3 ચમચી જેટલો ઝીણો રવો અને ચપટી મીઠું લીધું છે। तो हवे पहला आपणे खांड ने ओगाળી लईशुं। तेना माटे एक पेन लई तेमां अर्धो कप जेटली खांड नाखीशुं। साथे ज तेमां अर्धो कप जेटલું पाणी उमेरीशुं अने खांड ने सारी रीते मिक्स करी दईशुं। हवे गैसनी फ्लेम स्लो टू मीडियम राखी खांड ने सारी रीते ओगाળી लईशुं। અહીં તમારે ખાંડનું પાણી વધારે નથી બનાવવાનું। तो अहीं 2 થી 3 ज मिनिटमां खांड सारी रीते ओगળી गई छे। आपणे गैसनी फ्लेम बंद करी दईशुं अने आ मिश्रणने आपणे थोडुंक ठंडु थवा दईशुं। हवे एक वासन लई तेमां आपणे 2 कप जेटलो घऊनो झीणो लोट लईशुं। वजનમાં જોઈએ तो 250 ग्राम जेटलो छे। साथे ज आपणे तेमां 3 टेबलस्पून जेटलो झीणो रवो उमेरी दईशुं। तेनाथी शक्करपारा क्रिस्पी अने खस्ता बने छे। पछी तेमां चपटी मीठું उमेरी પહેલા બધું સારી રીતે મિક્સ કરી દઈશું। હવે મોન માટે મેં અહીં 4 થી 5 મોટી ચમચી જેટલું ઘી લીધું છે। ઘીની જગ્યાએ તમે તેલનું મોન પણ નાખી શકો છો। તો આપણે ઘીને ઉમેરી દઈશું। વજનમાં જોઈએ તો ઘી 50 ગ્રામ જેટલું છે અને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું। શક્કરપારામાં મોનનું પ્રમાણ થોડુંક આગળ પડતું રાખવાનું એટલે તમારા શક્કરપારા એકદમ સરસ ખસ્તા અને ફરસા બને। आ टाइमे तमे अर्धी चमची जेटलो इलायची पाउडर उमेरी शको छो, पण अहीं बाळको नथी खाता एटले मैं नथी उमेर्यो। तो शक्करपाराना लोटमां आ रीतनुं मुठ्ठी पड़तुं मोन उमेरवानुं। हवे जे खांडनुं पाणी बनावीने राख्युं हतुं ते ठंडु थई गयुं छे। तो तेने थोडुं थोडुं करीने उमेरता जईशुं अने कठ्ठन लोट बांधी लईशुं। तो भाखरी करता पण थोड़ो कठ्ठन लोट बांधवानो छे। लोट परफेक्ट बंधाशे तो ज तमारा शक्करपारा एकदम सरस बिस्किट जेवा खस्ता बनशे। અહીં તમારે ખાંડનું પાણી વધારે નહીં બનાવવાનું અને ખાંડનું પાણી રહેવા પણ નહીં દેવાનું, નહીં તો શક્કરપારા સ્વાદમાં મોરા બનશે। એટલે પહેલેથી જ તમારે ખાંડનું પાણી ઓછું બનાવવાનું। જો જરૂર પડે તો ઉપરથી તમે સાદું પાણી ઉમેરી શકો છો। આ લોટ આપણે ભાખરી કરતાં કઠ્ઠન બાંધવાનો છે। તો અહીં મેં લોટ બાંધવા માટે જે ખાંડનું પાણી બનાવ્યું હતું તે બધું જ ઉપયોગમાં લઈ લીધું છે। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। લોટમાં પાણી કેટલું વપરાશે એ તમારા લોટની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે। તો અહીં લોટ બંધાઈ ગયો છે। આ રીતનો કઠ્ઠન લોટ બાંધવાનો। લોટને 1 થી 2 મિનિટ મસળી સુવાળો કરી લઈશું। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે। પછી લોટને ઢાંકીને 4 થી 5 મિનિટ માટે રહેવા દઈશું। 5 મિનિટ પછી આપણે લોટને ફરીથી એક વખત મસળી લઈશું અને તેમાંથી થોડોક લોટ લઈ એક મોટો લુવો બનાવી લઈશું। આટલા માપમાંથી 3 થી 4 મોટા લુવા બનશે। શક્કરપારા બનાવવા માટે આ રીતે ભાખરી કરતાં થોડોક મોટો લુવો બનાવવાનો, કેમ કે આપણે આમાંથી જાડી ભાખરી વીણવાની છે। લોટ મસળાઈ જાય પછી તેમાંથી જાડી ભાખરી જેવું વીણી લઈશું। લોટ કઠ્ઠન બાંધ્યો છે એટલે ભાખરી વીણતી વખતે કિનારી ઉપર વધારે આ રીતે ક્રેક્સ આવશે। તો હાથની મદદથી આ રીતે તમારે સરખું કરતા જવાનું અને ભાખરી જાડી વીણી લેવાની। આ શક્કરપારા ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે, તો તમે એક વખત જરૂરથી બનાવજો। તો મેં અહીં જાડી ભાખરી જેવું વીણી લીધું છે। હવે આપણે ચારે બાજુની કિનારીથી કટ કરી લઈશું અને એવું કંઈ જરૂરી નથી કે ગોળ જ વીણાવવું જોઈએ। પહેલાં આપણે ચારે બાજુની કિનારીઓ કટ કરી લઈશું એટલે ભાખરીમાં જે પણ કંઈ ક્રેક્સ હશે તે અલગ થઈ જશે। હવે આપણે ચોરસ શેપમાં શક્કરપારાને કટ કરી લઈશું। તમે કોઈ પણ શેપમાં શક્કરપારાને કટ કરી શકો છો। તમે શક્કરપારાને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો।
જો તમે આ રીતે પરફેક્ટ માપથી શક્કરપારા બનાવશો તો તમારા શક્કરપારા એકદમ સરસ ખસ્તા અને ફરસા બનશે। તો તમે જોઈ શકો છો શક્કરપારાની આટલી થિકનેસ રાખવાની। ખસ્તા શક્કરપારા બનાવવા માટે આટલી થિકનેસ જરૂરી છે। આ રીતે શક્કરપારા થોડાક જાડા હશે તો તેના પર એકદમ સરસ છૂટા પડશે। તમે કોઈ પણ શેપમાં શક્કરપારાને કટ કરી શકો છો। તો આ રીતે શક્કરપારાને કટ કરીને અલગ કરી લઈશું। તો મેં એ જ રીતે બીજી ભાખરી પણ વીણી લીધી છે। હવે આપણે તેમાં પણ વધારાની કિનારી કટ કરી લઈશું અને ચોરસ શેપમાં શક્કરપારાને કટ કરી લઈશું। આ રીતે ભાખરીની કિનારી કટ કરી તેને અલગ કરી લઈશું। હવે શક્કરપારાને વીણતા પણ જઈશું અને સાથે સાથે તેને તળતા પણ જઈશું। તો આ શક્કરપારાને પણ કટ કરી આ રીતે અલગ કરી લઈશું। તો શક્કરપારા તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે। તો તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને આ રીતે શક્કરપારાને તેલમાં ઉમેરી 3 થી 4 મિનિટ માટે શક્કરપારાને સ્લો ફ્લેમ પર તળી લઈશું। શક્કરપારાને તળાતા વધારે સમય લાગે છે એટલે તેને તળવામાં ઉતાવળ નહીં કરવાની, નહીં તો શક્કરપારા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। અત્યારે શક્કરપારાને તમારે વધારે નથી ફેરવવાના, કારણ કે વધારે શક્કરપારા ફેરવવાથી તે તૂટી જશે, એટલે તેને એમને એમ જ થવા દેવાના। 3 થી 4 મિનિટ પછી થોડાક શક્કરપારા તળાઈ જાય પછી તેને હળવા હાથે ફેરવી આછા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના। આટલા શક્કરપારા તળાતા લગભગ 7 થી 8 મિનિટ જેટલો સમય લાગે છે। વચ્ચે વચ્ચે શક્કરપારાને તમારે ફેરવતા રહેવાનું એટલે તે બરાબર તળાય। શક્કરપારા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે। તો હવે અહીં શક્કરપારા ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને તમે જોઈ શકો છો આપણા શક્કરપારા એકદમ સરસ ખસ્તા બન્યા છે। તેને તેલમાંથી નિતારી પ્લેટમાં લઈ લઈશું। હમણાં શક્કરપારા ગરમ છે એટલે થોડાક પોચા લાગશે, પણ તે ઠંડા પડશે એટલે ક્રિસ્પી થઈ જશે। તો મેંદાનો ઉપયોગ કર્યા વગર ઘઉંના લોટમાંથી આ રીતે તમે એકદમ સરસ ખસ્તા અને પડવાળા શક્કરપારા બનાવી શકો છો। તો એ જ રીતે બાકીના બધા જ શક્કરપારા સ્લો ફ્લેમ પર તળી લઈશું। તો આ શક્કરપારાને પણ આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના। શક્કરપારાને તળવામાં તમારે બિલકુલ પણ ઉતાવળ નહીં કરવાની, નહીં તો તે ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। તો અહીં બીજા શક્કરપારા પણ એકદમ સરસ તળાઈ ગયા છે, તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું। આટલા શક્કરપારા તળાતા લગભગ મને 6 થી 7 મિનિટ જેટલો સમય લાગ્યો છે। આટલા માપથી લગભગ 350 થી 400 ગ્રામ જેટલા શક્કરપારા બને છે। શક્કરપારાને તમારે ઠંડા થવા દેવાના। બરાબર ઠંડા થઈ જાય પછી એરટાઇટ ડબ્બામાં ભરી 10 થી 12 દિવસ સુધી શક્કરપારા સારા રહે છે। તો હવે શક્કરપારા કેવા બન્યા છે તે જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો એકદમ પડવાળા અને ખસ્તા શક્કરપારા બન્યા છે। તો તમે એક વખત આ માપથી ઘઉંના લોટના શક્કરપારાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા શક્કરપારા કેવા બન્યા તે મને કોમેન્ટ કરી જણાવજો। જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।